ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાસરાભાઈ જુવાર છે આ ઠંડીમાં ઉગતી નથી, તો અમે પશુચારા તરીકે અત્યારે એવો કયો પાક વાવી કે ઠંડીમાં ખૂબ સારો એવો ઉગાવો અને ઉત્પાદન છે તે લીલા ચારાનું અમને મળી રહે. તો ખેડૂત મિત્રો, મકાઈ છે, જુવાર છે, આવા જે પાકો છે તે શિયાળુ ઋતુમાં ઠંડી વધારે પડે એટલે ઉગાવવામાં ઘણો બધો કહેવાય ને કે કેવરાવે, ટૂંકમાં ઉગી ન શકે, અને ઉગે તો પણ ભથુરિયા જેવી ઉગે, જેમાં આપણે અનેક જંતુનાશક કે ફૂગનાશક દવાઓના છંટકાવ કરીએ જ રાખીએ, છતાં પણ જુવાર કે મકાઈનો પાક છે તે આ ઠંડીમાં વ્યવસ્થિત રીતે ઉગી શકતો નથી કે વિકાસ કરી શકતો નથી. પરંતુ તેની અવેજીમાં ખેડૂત મિત્રો જાણવું છે તે ખૂબ સારા એવા વિકાસ કરી જાય છે. જેમ વધુ ઠંડી પડતી જાય તેમ જાઉનો ઉગાવો છે તે ખૂબ સારો મળે, એટલા માટે ટૂંકા ગાળામાં ખેડૂત મિત્રો લીલા ચારા માટે તમે અત્યારે કોઈ પાકનું વાવેતર કરવાનું વિચારતા હો તો અમારી દ્રષ્ટિએ શિયાળુ પાક તરીકે જાઉ છે તે પશુચારા તરીકે ઉત્તમમાં ઉત્તમ અત્યારે ઉગાવો છે તે આ ઠંડીમાં તમે જાઉ વાવીને ખેડૂત મિત્રો મેળવી શકશો. આપણો હેતુ એવો છે કે પશુપાલન સાથે પણ ખેતી કરતા અનેક ખેડૂત મિત્રો સંકળાયેલા હોવાથી ઘણા બધા ફોન આવે છે કે જુવાર અને મકાઈ છે તે આ ઠંડીમાં ઉગતી નથી, તો તેની બદલીમાં અમે કયો પાક વાવી. તો ખેડૂત મિત્રો, જવનો પાક છે તે પશુ છે તે ખૂબ સારી રીતે ખાય છે અને ટૂંકા ગાળામાં થોડાક જ દિવસોમાં ખૂબ સારી રીતે ઉગાવો છે તે જવનો મળતો હોવાથી ઠંડીમાં જેમ જેમ વધુ ઠંડી પડતી જાય તેમ તેમ જવનો ઉગાવો છે તે ખૂબ સારો મળતો હોય. પશુપાલન કરતા તમામ ખેડૂત મિત્રો છે કે પશુપાલકો છે તે જવ વાવવાનું અત્યારે આ ઠંડીમાં સૌથી વધારે પસંદ કરે છે અને પોતાના માલઢોર જે પોતાનું પશુધન છે ગાય ભેંસ કે અથવા અન્ય ઘેટા બકરા છે તેના ઉત્તમ ચારા તરીકે આવી ઠંડીની મોસમમાં જવ વાવીને સરસ મજાનો પોષણયુક્ત ખોરાક કહેવાય ને કે ચારો છે તે પશુઓને ખવડાવે છે. તો ખેડૂત મિત્રો, અમારા અનુભવ પ્રમાણે આ માહિતી અમે તમારા સુધી પહોંચાડી. અમારી આ જ માહિતી મુજબ તમારે આવી રીતે જવ વાવવા કે ન વાવવા તેનો નિર્ણય તમે લઈ શકો છો. પરંતુ ટૂંકા ગાળામાં ખૂબ સારામાં સારો વૃદ્ધિ વિકાસ ઠંડી ઋતુમાં જવનો પાક કરી જતો હોવાથી અમારી માહિતી મુજબ અમે આટલું જાણતા હતા તેટલી માહિતી તમારા સુધી પહોંચાડી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને ફાયદો થઈ શકે તેમ હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને પશુપાલનમાં ઉપયોગી એવો પશુચારો વાવી શકો છો. ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.